गुड मॉर्निंग विद्यार्थीओ, रिविजन ना बीजा लेक्चर में हूँ आप सबनु हार्दिक स्वागत करूँ छू। दीकरो जे पहलो एना पहला ना जो वीडियो लेक्चर हतो एना अंदर आपणे ल्यूकास डायज़ोटाइजेशन सैंडमेयर पछी मार्कोनिको प्रतिमार्कोनिको अने डार्सन मेथड जोई। ओके चलो आ वीडियो ना अंदर आपणे बीजी नेम रिएक्शन गणी जोवाना छे जे फिंकलस्टीन। ओके दीकरो ट्रिक साथे बधी आपणे वीडियो जोता छे तो तमे साथे साथे लगता भी रहेजो। ओके ऑर्गेनिक लख्या वगर नहीं आवड़े वस्तु ध्यान रखो लखी लखी ने तैयार करव पड़ से। तो दीकरा फिंकलस्टीन प्रक्रिया छे तो फिंकलस्टीन एने दीकरा हेलोजन विनिमय पद्धति पण कहेवाय। तो आ तमारा माटे बे मार्क्स नो मोस्ट इम्पोर्टेंट क्वेश्चन छे। हेलोजन विनिमय पद्धति एमा बे आवे छे फिंकलस्टीन ने सेकंड छे स्वार्ट्स पद्धति स्वार्ट्स मेथड। तो पहली आपणे जोवानो फिंकलस्टीन प्रक्रिया तो एना अंदर आवशे Rx प्लस NaI। तो दीकरा जो हेलोजन विनिमय नो मीनिंग हो थाय एम ने अहीं नो जे हेलोजन हशे आ बाजू सब करशे विस्थापित करशे ने मत पड़ी आनु ए बद जशे ने आनु आम जशे ने अक्षय कुमार वाली रिएक्शन कई आ। चलो तो करिए Rx प्लस NaI इन प्रेजेंस ऑफ ड्राई इथर એટલે કે શુષ્ક ઇથર ની હાજરીમાં। सर शुष्क इथर क्या मिल दो जे पानी में नहीं पिघलता है वो किसमें पिघलेगा शुष्क इथर में पिघलेगा इसकी वजह से हमने क्या लिया है ड्राई इथर। तो Rx प्लस NaI तो हम दसे प्लस माइनस प्लस माइनस। चलो कौन कौन ले जाए आर कौन ले जाए आई ने तो आने दिख रहा विस्थापन थी नहीं है तो नंबर दो NX वेर एक्स इज योर क्लोरीन एंड ब्रोमीन। याद के अंदर रखवानो के फिंकल ने नाम आपेलो ट्विंकल ट्विंकल ना आई समझ पड़ी। फिंकल स्टेन मा सु वपरासे Rx पर छे ट्विंकल ना आई। ओके ट्विंकल ना आई એટલે Rx प्लस NaI तो हूं Rx प्लस NaI तो થશે Ri प्लस NaX वेयर x इज योर क्लोरीन एंड ब्रोमीन। ओके चलो હવે દીકરાઓ જોઈએ સ્વાર્ટ્સ પ્રક્રિયા વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રિએક્શન। તો આ ફિંકલ સ્ટેન પ્રક્રિયા માત્ર कोना माटे छे आयोड एल्केन। दिस रिएक्शन इज एप्लीकेबल फॉर ओनली आयोडो प्रिपरेशन ऑफ आयोडो एल्केन। ओके ने स्वार्ट्स प्रक्रिया छे स्वार्ट्स प्रक्रिया का मतलब એટલે સ્વેગ છે કેમ એનો સ્વેગ છે કેમ કે દીકરાઓ માત્ર કોને બનાવટ છે ફ્લોરો એલ્કેન ની બનાવટ છે એટલે કે જે સ્વાર્ટ્સ નામનો વૈજ્ઞાનિક હતો તેને હું કરી આપેલું फ्लोरो एल्केन की बनावट करी आपने तो जेम के दिख रहा हूँ स्वार्ट्स प्रक्रिया क्या क्या स्वार्ट्स रिएजेंट। तो स्वार्ट्स रिएजेंट में तुमने याद रखना ट्रिक बो की दिली थी मस्त एकदम कई जनाब जो आजा हग सबको दे आजा हग सबको दे आजा हग सबको दे आ सब बच्चे बोल जाए तो मीनिंग कभी जल्दी कर है। ओके आजा हग सबको दे तो दिख रहा हूँ हमें फ्लोरिन हूँ करो एक एक बता रहा અહીંયા બે ફ્લોરિન વધાયો અહીંયા ત્રણ ને અહીંયા તમારું થશે આ બે જ। ઓકે અહીંયા દીકરાઓ આને કહેવાય મર્ક્યુરસ ફ્લોરાઇડ HGF આજા હગ સબકો દે આજા હગ સબકો દે। ઓકે એક ફ્લોરિન બીજો બે એડ કર્યો હજી ત્રણ ને પછી બે ઓક્સિડેશન સ્ટેટ પ્લસ વન પ્લસ વન પ્લસ થ્રી અને આ પ્લસ ટુ દીકરાઓ આ તમારો જે સ્વાર્ટ્સ રિએજન્ટ કહેવાય એને। ઓકે આ પણ હેલોજન મેથડ છે એક હેલોજન અહીંયા ને બીજું હેલોજન અહીંયા। ओके चलो આપણે એક પ્રક્રિયા લઈએ Rx + AgF તો શું થશે બોલો જો R + X - Ag + F - શું થશે તમને મળી જશે Rf ને અહીંયા મળી જશે તમને આ AgX। ઓકે ચાલો એક સિમ્પલ રિએક્શન લઈ લઈએ CH3Cl અને Ag સિલ્વર ફ્લોરાઇડ તો શું થશે + - તો તમને મળી જશે ફ્લોરો મિથેન અને સિલ્વર ક્લોરાઇડ। તો દીકરાઓ આ તમારી કઈ હતી હેલોજન વિનિમય પદ્ધતિ। તો પહેલી કઈ છે ફિંકલ સ્ટેન ટ્વિંકલ ના આઈ ને સ્વાર્ટ્સ પ્રક્રિયામાં ચાર સ્વાર્ટ્સ પ્રક્રિયા આજા હગ સબકો દે। ઓકે AgF Hg2F2 SbF3 અને CuF2 આ માત્ર એડ વાલ્કેન ના માત્ર ફ્લોરો વાલ્કેન માટે છે। ઓકે તો ચાલો છાપો દો છપ ગયા ચાલો હવે આપણે જોવાના છે વુડ્સ પ્રક્રિયા। દીકરો બધા જ પ્રક્રિયાની એક લાક્ષણિકતા છે હવે તમે વિચારજો લાક્ષણિકતા નહીં હોય તો પછી આ બધા વુડ્સ ફિટિંગ નામ કેમ અલગ અલગ કે બધા માત્ર એક અમુક માટે જ એપ્લિકેબલ છે।
तो वुड्स प्रक्रिया छे तो दिस रिएक्शन इज एप्लीकेबल फॉर ओनली हेलो अल्किन तो मात्र ने मात्र कोना माटे छे हेलो अल्किन जेम के RX प्लस Na ने पांचवा RX ओके इन प्रेजेंस ऑफ ड्राई एसीटोन क्या एसीटोन शुष्क एसीटोन तो हम दसे प्लस माइनस प्लस माइनस प्लस तो दिख रहा हो आ तमारो आप खुद दूर दसे ये सोडियम केटला ले लो बे तो माइनस टू NaX ने तमने हम पढ़ी जैसे R R रोमियो राजकुमार ओके तो दिख रहा हो जो वुड्स प्रक्रिया छे ते तमने एक का डबल करी अपने फिर एरा फेरी ने अनुराधा और लक्ष्मी चिटफंड ए तमने केव करी अपने डबल એટલે કે વુડ્સ પ્રક્રિયામાં તમને કેવી મળે ડબલ કાર્બન વાળી નિપજ મળે ચાલો આ ઉદાહરણ તમારે જાતે કરવાનું છે ઓકે ચાલો હવે જે ફિટ થઈ ગયું હું પ્રક્રિયા એટલે કે મિત્રો આ પ્રક્રિયા છે તે માત્ર હેલો એરિન માટે છે तो चलो जो दो अहियां तो मैं एराइज समूह ले दूं अहियां तुम्हारी एक्स प्लस टू एन सेम बेटा आर में जो नीचे आर में जगह तो अहियां अल्काइल ग्रुप छे अहियां मुझे यार एराइल ग्रुप तो अहियां मुझे से चल मुंह दूर तो से सेम मेरा जो उस आपको कर लो अपन ले माइनस टू एन एक्स इन प्रेजेंस ऑफ ड्राई एसीटोन तो तुमने बाइफिनाइल बने आनु नाम सुन जा दिख रहा हो बाइफिनाइल ओके ता मात्र कोना मटे हेलो अल्किन ना मात्र कोना मटे हेलो एरिन तो वुड्स ने फिटिंग नक्की करके चल आपने बने हो कर लिए एक हाथे मरीज ने एक प्रक्रिया बनाई तो दिख रहा हो जब वुड्स फिटिंग देखो ना मटे ऐसा बोलो जो यस कोना मटे हेलो अल्किन हेलो अल्किन एज वेल एज हेलो एरिन तो आप प्रक्रिया कोना माटे हसे हेलो अल्किन प्लस हेलो एरिन ओके तो चलो पहला ये ले लिए हेलो अल्किन એટલે RX અહીંયા આપણે બે સોડિયમ તો આવવાનો છે ને પ્લસ હું લઈ ગયો હેલો એરિન તો X આ થઈ ગયું તો શું થશે માઈનસ 2NX ને કોની હાજરીમાં શુષ્ક ઇથર તો તમને મળશે R પર બેન્ઝીન ચાલો આ પ્રક્રિયા તમારે જાતે કરવાની છે CH3CH2Cl 2Na ક્લોરીન ઓકે ને જે ભી હોય તે તુમકો મુજકો જણાને કા હે ઓકે ચાલો આ હતી હવે દીકરા આપણે જોઈએ કે અલગ જેન્ડર જેનો જેન્ડર કેવું છે અલગ છે તે અલગ જેન્ડર Z7 રિએક્શન તો એને દીકરા બીટા વિલોપન પ્રક્રિયા પણ કહેવાય ઓકે તો ચાલો તે જોઈએ ને તે પાછો અસમિત આલ્કિનમાં જ થાય ધીસ રિએક્શન ઇઝ એપ્લીકેબલ ફોર ઓન્લી અસિમેટ્રિક આલ્કિન ઓકે બેટા તમે છબી કાઢો જો ચાલો તો જોઈએ દીકરા એલેક્ઝાન્ડર Z7 પ્રક્રિયા તો આ પ્રક્રિયા ये अपने सब से निपज अल्किन आपसे चलो जो ये की विधि है तो आपने ले लिए टू ब्रोमो पेंटेन तो अहियां तमारो हो छे आ टू ब्रोमो पेंटेन CH3 CH2 CH2 CH ને આવ છે CH3 ચાલો વિદ્યાર્થીઓ ધ્યાન આપજો કે આમાં તમારો લેવો પિદ્ધર કેવો હોય છે હું લેવાનો છે પિદ્ધર પિદ્ધર એટલે કે આલ્કોહોલ આલ્કોહોલ એટલે શું ઇથેનોલ એટલે કે તમારે આલ્કોહોલિક કેવો હોય છે લેવાનો છે ઓકે તો ચાલો હવે થશે હું દીકરાઓ CH3 CH2 હોય છે તો અહીંયાથી તમારો આ કે પ્લસ Br માઈનસ એટલે કબીર સિંહ દૂર થયો માઈનસ કબીર સિંહ ને બહુ પીતો ને તો કબીર સિંહ દૂર થયો બીજો હવે દીકરાઓ છે હાઇડ્રોજન તો જો આને બીટા વિલોપન કેમ કહેવાય અથવા એને આલ્ફા બીટા વિલોપન કહેવાય કેમ કેમ કે
क्रियाशील समूह जे कार्बन साथे अटैच होय तेने हुं कहेवाय अल्फा कार्बन अने एना बाजुनो कार्बन हुं कहेवाय बीटा। तो दीकरो बीटा बीटा आ बीटा ने आ तमारो बीटा डेश। तो बन्ने बीटा छे। तो चलो बीआर एटले दूर थयो। हवे आपणे एच अहींयाथी दूर करीए तो हुं थशे एच एटले अहींया आ एच ने आ ओएच એટલે કે આ H2 ને જાતી H નીકળે તા તમારે ડબલ બોન્ડ ચોટા દેવાનો। તો હું તો સે મળશે તમને CH3 CH2 CH3 CH2 CH2 CH ને ડબલ બોન્ડ CH એટલે તમને મળ્યું પેન્ટીન જે તમે શેમ્પુ માં યુઝ કરે ને એઝ અ શેમ્પુ ઓકે પેન્ટીન। ચલો હવે દીકરાઓ વાત કરીએ કે BR પછી ને H આમાંથી રીમૂવ થાય તો તમને શું મળશે CH3 CH2 અહીંયાથી એટલે CH ડબલ બોન્ડ આ બાજુ ને CH CH3 તો આ તમને મળ્યું ટુ પેન્ટીન 1 2 ઓકે। તો મેજર પ્રોડક્ટ કઈ મુખ્ય કઈ તો કઈ હશે કે જે બાજુ આલ્કાઇલ સમૂહ વધારે છે તો દેખાય દીકરો આ બાજુ કેવું છે આલ્કાઇલ સમૂહ કેવા છે બંને બાજુ વધારે અને કયો કાર્બોકેટાઇન વધારે સ્થાયી હશે સ્વાભાવિક છે કયો છે 2 પેન્ટીન એટલે આ તમારી કેવી હશે ગૌણનિપજ કઈ મેરે સાથ બોલો ગૌણનિપજ ને આ કેવી હશે દીકરાઓ તમારી મુખ્ય નિપજ ઓકે। તો આ તમારી કઈ પ્રક્રિયા થી એલેક્ઝાન્ડર ઝેડ સેવ પ્રક્રિયા એને બીટા વિલોપન આલ્ફા બીટા વિલોપન કેમ કહેવાય ખબર પડી ગઈ। બીટા આલ્ફા કાર્બન કોને કહેવાય કે ક્રિયાશીલ સમૂહ જે કાર્બન સાથે અટેચ હોય તેને શું કહેવાય આલ્ફા કાર્બન ને એના બાજુનો શું કહેવાય બીટા સર આના બાજુનો શું કહેવાય ગામા એના બાજુનો ને ડેલ્ટા ઓકે પણ આપણે આલ્ફા ને બીટાનો જ કામ છે। તો દીકરાઓ આ આપણી ટોટલ આખી પ્રક્રિયા હતી જોઈ લેજો। ચલો હવે દીકરાઓ આપણે જે લાસ્ટ નેમ રિએક્શન છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રિએક્શન ગ્રિગ્નાર્ડ દીકરાઓ જે ગ્રિગ્નાર્ડ નામનો વૈજ્ઞાનિક હતો એ આવ્યો એને જે બધી જે ગ્રિગ્નાર્ડ રિએક્શન શોધ્યો તેને ઓર્ગેનોમેટાલિક કમ્પાઉન્ડ બી કહેવાય શું કહેવાય એને ઓર્ગેનો મેટાલિક કમ્પાઉન્ડ કે દીકરા આ ઓર્ગેનિક છે ને આ મેટલ છે એને ઓર્ગેનિક મેટાલિક કમ્પાઉન્ડ બી કહેવાય ઓકે ને વિદ્યુત ઋણતા જુદી જુદી હોવાના કારણે આ દીકરાઓ બંધ કેવો બને ધ્રુવીય બને કારણ શું થશે કે કાર્બન પર વિદ્યુત ઋણતા વધારે આના પર કેવી છે ઓછી એટલે આ બંધ પોતાની તરફ ખેંચે ઓકે ચાલો એની પ્રક્રિયા દીકરાઓ તમે જો H2O સાથે કરાવે તો H+ ને આ OH- તો આ લઈ જાય આ લઈ જાય તો હું થશે તમને મળશે R H ને અહીંયા તમને મળશે Mg OH X। તો દીકરાઓ આ તમારી હાઇડ્રોકાર્બન ની બનાવટ છે થ્રુ પણ આ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા। તો આપણે બે વિડિયો લેક્ચર ના અંદર જે નેમ રિએક્શન હતી તે બધી કમ્પ્લીટ કરી તો વિદ્યાર્થીઓ લખી લખીને તૈયાર કરજો ને બોર્ડ માં ને આપણા એક્ઝામ માં સ્કૂલના એક્ઝામ માં બધાને સારા માર્ક આવવા જોઈએ ઓકે ઓલ ધ બેસ્ટ।